માંગરોળ લોયજ ગામે કોરોનાના દર્દીઓ માટે વિશેષ સેવા આપતું રામપીર યુવા ગ્રુપ સંચાલિત કોવિડ કેર સેન્ટર બન્યું દર્દીઓ માટે આશીર્વાદરૂપ। કોરોના કાળમાં જ્યારે ક્યાંય ખાનગી હોસ્પિટલમાં બેડ ઉપલબ્ધ ના હતા ત્યારથી 40 બેડની હોસ્પિટલ કાર્યરત છે। આસપાસના વિસ્તારોમાં તમામ સામાન્ય વર્ગના લોકોને સારવાર લીધી છે। દર્દીઓને દવા, ઓક્સિજન અને જમવા સહિતની સુવિધાઓ વિનામૂલ્યે અપાઈ છે। લોયજ ગામના લાલાભાઈ નંદાણિયાના ગ્રુપ દ્વારા આર્થિક અનુદાન એકઠું કરી અનોખી સેવા કરવામાં આવી છે। જૂનાગઢ નામાંકિત એમડી ડૉક્ટર ચિંતન યાદવ, જતીન સોલંકી, પ્રિયાંક મેર, ઉદય જલુ, ભાવિન છાત્રા અને નિલેશની દેખરેખ અને સારવાર નીચે 100થી વધુ કોરોનાના દર્દીઓને વિનામૂલ્યે સારવાર આપી કોરોના મુક્ત કર્યા છે। દર્દીઓને વિનામૂલ્યે સારવાર મળતા દર્દીઓ યુવા આગેવાન લાલાભાઈ નંદાણિયાનો આભાર માની રહ્યા છે। તમને ખબર જ હશે કે કોરોનાના કારણે, આ મહામારીના કારણે હજારો લાખો લોકો ખૂબ જ હેરાન થયા છે। માંગરોળ તાલુકાના ઘણા લોકો પણ હેરાન થતા હતા તથા આજુબાજુના ગામડાના। આવા સમયે રામદેવપીર યુવા ગ્રુપ તથા તેના પ્રમુખ દ્વારા ખૂબ જ એક સારી કામગીરી કરવામાં આવી। એ લોકોએ લોજ મુકામે આઇસોલેશન સેન્ટર ચાલુ કર્યું। તમને જાણીને નવાઈ લાગશે કે આ આઇસોલેશન સેન્ટરમાં કોરોનાના કારણે સંક્રમિત ગંભીર એવા 150 કરતાં વધારે દર્દીઓને સાજા થયેલ છે। ચાલુ હતા રોજ, મને કોઈ જાતની તકલીફ નથી, ખાવા પીવામાં ચા પાણી નાસ્તો 3 ટાઈમ જમવાનું 5 કલાસ રામાપીઠ દ્વારથી એનું બહુ સ્વાગત, બહુ આપણું સંચાલન કર્યું છે ને આપણે માટે બહુ ઉપયોગ કર્યો ને આપણે માટે બહુ એને ભોગ દીધો છે। આવું ક્યાંય પણ બની શક્યું નથી ને એના માટે અમને જે કોરોનામાંથી ઊભા કર્યા હોય તો આ માણસે અમને કોરોનામાંથી ઊભા કર્યા છે એવી અમે એમ જાણીએ છીએ કે અમારો ભગવાન જ છે ને અમારી માટે બહુ એને ઉપકાર કર્યો છે ને અમે એનું બહુ। અહીંયા લોયજ ગામે એક કોવિડ કેરનું ઉદ્ઘાટન કરી અને કોવિડ કેર ચાલુ કર્યું હતું। આ કોવિડ કેરની અંદર 100 ઉપર જેટલા દર્દીઓ આજ સુધીમાં રિકવર થયા છે અને અહીંયા દવા, ડૉક્ટર બધું ફ્રી અને ગામના લોકફાળાથી, કોઈ એક વ્યક્તિથી નહીં પણ ગામના સાથ સહકારથી આ કાર્ય થયું છે, જેથી અમે ગામ લોકોના આભારી છીએ। અને અહીંયા જે કોઈ પેશન્ટ દર્દીઓ દાખલ થયા, રિકવર થઈને ગયા, ક્યાંય કોઈને થોડીક પણ અગવડતા પડી હોય તો અમે એની માફી માગીએ છીએ। વંદા ચૌહાણ, જીટીવી ન્યૂઝ, જૂનાગઢ।